આમ તો ગુજરાતીઓનું પસંદગીનું ફૂડ એ થેપલા ગણાય છે, પરંતુ થેપલાની સાથે પણ જો સૂકી ભાજીનું કોમ્બિનેશન હોય તો સ્વાદ કંઈક અલગ જ આવે છે. સૂકી ભાજી ફરાળમાં પણ ઉપયોગ થઈ શકે છે અને પૂરીની સાથે પૂરી ભાજીનું પણ કોમ્બિનેશન કરી શકાય છે. તો ચાલો આજે આપણે સૂકી ભાજી બનાવીએ. સૂકી ભાજી બનાવવા માટે સૌથી પહેલાં મેં એક કડાઈની અંદર 2 ચમચા જેટલું તેલ ગરમ કરવા માટે મૂકેલું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં મેં માત્ર ને માત્ર જીરુંનો વઘાર કરેલો છે. સૂકી ભાજીમાં જીરુંનો વઘાર કરવાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને ફરાળ માટે પણ જો ઉપયોગમાં લેવાની હોય તો જીરું એ લઈ શકાય છે. જીરુંના વઘાર બાદ મીઠો લીમડો, આદું અને લીલા સમારેલા મરચાંની કટકીઓ એડ કરી છે. બધી જ વસ્તુઓનો વઘાર થઈ ગયા બાદ આપણે જો ફરાળ માટે ઉપયોગ કરતા હોય તો હિંગનો ઉપયોગ નથી કરવાનો, પરંતુ જો ફરાળ સિવાય સૂકી ભાજી બનાવતા હોય તો આપણે હિંગનો ઉપયોગ કરીશું. ત્યારબાદ તેમાં બાફેલા બટેટાના ટુકડા એડ કરવાના છે. મેં અહીંયા પહેલેથી જ બટેટા બાફી અને તેના ટુકડા તૈયાર રાખેલા છે અને ટુકડા એડ થઈ ગયા બાદ તેમાં લાલ મરચું પાવડર ઉમેરવાનો છે. ફરી પાછું જો ફરાળ માટે ઉપયોગમાં લેવાતી હોય તો હળદર પાવડર નથી ઉપયોગમાં લેવાનો અને જો ફરાળ વગર બનાવી હોય તો આપણે તેમાં 1 ચમચી જેટલું હળદર પાવડર પણ ઉમેરીશું. ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે અને મીઠું એડ થઈ ગયા બાદ આપણે તેમાં માત્ર ને માત્ર અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે. આમ તો બટેટા નેચરલી જ મીઠા હોય છે, પરંતુ ખાંડ ઉમેરવાથી સૂકી ભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને ત્યારબાદ 1 આખા લીંબુનો રસ ઉમેરવાનો છે. બધો જ મસાલો ઉમેરાઈ ગયા બાદ આપણે તેને ચમચા અથવા તો તવીથાની મદદથી મિક્સ કરી લેવાની છે અને 2 મિનિટ સુધી મીડિયમ આંચ ઉપર પાકવા દેવાનું છે. ગાર્નિશિંગ માટે કોથમીર એડ કરી અને સૂકી ભાજીને ઉપયોગમાં લઈ શકાય. તો જોયું ને, સરસ મજાનું ઇન્સ્ટન્ટ બટેટાનું આ શાક તૈયાર છે.